हेलो विद्यार्थी मित्रों, गुड आफ्टरनून। तो आप धोरण आप कही बारमू धोरण प्रपिता देवी धोरण बार अंदर आप तीजु चैप्टर मानव में प्रज्ञा एम आप त्रण लैक्चर थे हमें चौथु लैक्चर तो तीजा लैक्चर सुधी आप शू जो तू तो लगभग नरनु प्रजनन तंत्र मादा प्रजनन तंत्र आता जे कई अंगों बदा अंगों आप पूरा कर मुख्य अंगों सहायक अंगों आ बधु जी लीधु एम छे अपने मादा प्रजनन तंत्र में मुख्य अंगों सहायक अंगों बढ़ा जोई लीधा अने एक पोषण आपत अंग आप जो बाकी शोषण आपत अंग ए आप कहीशू स्तन ग्रंथि क्रियाशील स्तन ग्रंथि जो तो स्तन ग्रंथि विषय आप जो तो स्तननी रचना ये बदाज मादा सजीवों की लाक्षणिकता है कारण के बाड़क ने अथवा बच्चा ने जन्म आप पी शुरुआत अंदर ते जो तो मोढ़ा में खाई सके तेवा दात के कशु नहीं एट्ला माता जवाबदारी के जेना शरीर पर रहे स्तन में रहे दूध द्वारा इन्हें पोषण आपे जो सुधी खातु पीतु न थाय त्या सुधी ए स्तन द्वारा ये पोषण आप काम कर एक मादा लाक्षणिकता कहीशू स्तन होवा स्तन ये मादा जे प्राणी है तेनी लाक्षणिकता कहीशू लाक्षणिकता है क्यों तो आप स्तन की रचना दी जे कई साती आटका हो आप कई साती आटका पर पोषणियों आप कही पोषणियों एटली लगभग बार पोषणियों हो बारे बार पोषणियों है अंदर बाजू अंदर बाजू कहो तो ये पोषणी जीव रचना सौथी ऊपर जो देखाय से बधी पोषणियो वच्चे वच्चे जे कही स्नायु जे कहू है आंतरप्राश्री स्नायु कहीशू आ बार पोषणियों बताई और वच्चे वच्चे रहे शू कही आंतरप्राश्री ए पोषणी वच्चेना स्नायु है कहो पची ए जे भाग है तेना पर एक आखू पड़ जवा मैं हो कहो ये पड़ने आप शू कही तो यू नाम है पेप्टो लारिस मेजर स्नायु हम मोटो स्नायु है क्यों है पेक्टा लारिस मेजर मुख्य मेजर स्नायु आखो स्नायु पट्टो है साथी में रहे पोषणियों बे पोषणी वच्चे स्नायु ए आंतरप्राश्री स्नायु आंतरप्राश्री स्नायु और एना पर मोटो एक स्नायु पड़े आप कही मोटो स्नायु पट्टो पड़े जाडो मुख्य मोटो जेने कही पेक्टालारिस मेजर स्नायु हम ये स्नायु पर आखो उपशेलो आप कही आ प्रमाण आखो स्तन जवा मे आखो चरबी समूह है आखो आ शू कही चरबी समूह है चरबी लोचो है जो अगर तब जो तो आ चरबी घना बदी पड़ेल आ चरबी है आ चरबी भरेल बड़ी चरबी कही आजूबाजू तब जो तो मोटा चरबी है आखी चरबी भरेली है शू कही चरबी मेद आखा मेदना लोचा है बदजे आप अंदर बाकी ये चरबी नीचे बाजू शू हो जो अँ जगह राखी है ते आगे आती रचना आप दौरान तो यह बधुँ भरेलू होने बाकी तब जो तो बधी ते जो खंडो पड़ेला है आ एक खंड आ बीजो खंड आ तीजो खंड आ चौथो खंड आवा के खंडो पड़ेला हो
અને કેટલાય ખંડોની અંદર તમે જો તો એ બધા જે ખંડો કહીશું તો તેની અંદર તમે જો તો કુપિકાઓ હોય છે અને એની અંદર શું હોય છે કુપિકાઓ આ એક કુપિકા આ બધી કુપિકાઓ હોય બધી કુપિકાઓ બધી કુપિકાઓ ભેગી થઈ એના પર બનેલી છે અને આવી કેટલીય કુપિકાઓ હોય અને બધી કુપિકાઓમાંથી આવતી નળી આ પ્રમાણે હે દૂધ દવાહિની આપણે કહીશું આ એમાંથી નીકળતી સ્તનવાહિની બરાબર અને બધી વાહિનીઓ ભેગી થાય બધી કુપિકાઓ ભેગી થઈ અને આ પ્રમાણે નીકળે નાળી આમાંથી પણ કુપિકાઓ ભેગી થઈ અને એમાંથી બધી નીકળે સ્તનવાહિનીઓ અને કુપિકામાં દૂધ ઉત્પન્ન થાય આ જે કુપિકા કહેવાય એ કોષો જ છે એક પ્રકારના અને એ કોષોની અંદર જન્મ થયા પછી ક્રિયાશીલ બને ક્રિયાશીલ બને ત્યારે સફેદ રંગના દૂધનો સ્ત્રાવ જે નળી દ્વારા વહન પામી આગળ વધે અને આગળ વધી બધી નળીઓ પાછી ભેગી થાય અહીંયા એનો આગળનો છેડો તમે જો ઝાડો ફૂલેલો હોય છે જેને કહે તુંબિકા આ તુંબિકા બધામાંથી આવતી નળીઓ અને એનો ફૂલેલો છેડો તુંબિકા અને વળી પાછી બધી નળીઓ ભેગી થઈ અને આગળ વધે હા અને આગળ વધી અને એમાંથી બે ત્રણ નળીઓ જ બહાર ખુલે એક નળી બીજી નળી ત્રીજી નળી એટલે સ્તન ઉપરનો ઉપસેલો જે ભાગ છે નિપલ એ નિપલની અંદર ત્રણેક ચારેક છિદ્રો જોવા મળે કે જેમાંથી બાળકના ચૂસવાના કારણે એમાંથી દૂધ નીકળે તો અહીંયા દૂધ ઉત્પન્ન થાય તો આખી સ્તનની રચનાની અંદર હવે આપણે જરા વિગતવાર નામ લખીએ અને એની ચર્ચા કરીએ એ ગ્રંથિમય પેશી છે આખી બધી ગ્રંથિ જ છે કેમ ગ્રંથિમય કારણ કે દૂધનો સ્ત્રાવ થાય એટલે બધી ગ્રંથિઓ જ છે આપણે કહ્યું બધા જે છે ને ખંડો એ બધા ગ્રંથિઓ જ છે અને ભિન્ન માત્રામાં ચરબી ધરાવતી જોડમો આવેલી રચના પ્રત્યેક સ્તનની ગ્રંથિમય પેશી 15-20 સ્તન ખંડોમાં વિભાજ્ય આ સ્તન ખંડ કહેવાય આ એક ખંડ આ બીજો ખંડ આ ત્રીજો ખંડ આ ચોથો ખંડ એવા કેટલા તો 15-20 શું કહેવાય સ્તન ખંડો આ બધા સ્તન ખંડો એ સ્તન ખંડોમાં વિભાજિત છે બરાબર વહેંચાયેલી છે જે કુપિકાથી ઓળખાતા કોષોના સમૂહ ધરાવે છે એમાં જે કોષો જોવા મળ્યા કુપિકા કહેવાય એમાં રહેલા જે કોષો છે એને કહેશું કુપિકા એ કુપિકાના કોષો એ કુપિકાના કોષો તરીકે ઓળખાતા કયો ઓળખાતા કોષોના સમૂહ ધરાવે છે કુપિકાના કોષો દ્વારા સ્ત્રવતું દૂધ જે કુપિકાના પોલાણ ગુહામાં આવે એનો જે પોળો ભાગ છે પોળા ભાગમાં આવે અને પછી નળી દ્વારા આગળ વધે એ પોલાણમાં આવે અને ગુહામાં સંગ્રહ પામે અને કુપિકા સ્તન વાહિનીઓમાં ખુલે અને કુપિકા સ્તન વાહિનીમાં ખુલે અને બધા જે નીકળતું છે બધામાંથી દૂધ નીકળી અને પછી આગળ પોળો ભાગ છે એમાં જઈ અને વળી પાછું વાહિનીમાં આને કહીશું સ્તન વાહિની એને શું કહેવાય સ્તનવાહિની ચલો સ્તનવાહિનીઓ જે કીધી એ સ્તનવાહિનીઓમાંથી કુપિકા સ્તન નલિકાઓ વાહિની ને પણ શું કહીશું સ્તનવાહિની સ્તન નલિકા બધી સ્તન નલિકાઓ એ સ્તન નલિકાઓમાં આવે અને દરેક ખંડની નલિકાઓ ભેગી મળી બધી વહી અંદર પાછી નળીઓ ભેગી થાય અને ભેગી થઈ મળી અને સ્તનવાહિની બનાવે એટલે આના ભેગા થવાથી શું બને સ્તનવાહિની એમાંથી બને સ્તનવાહિની અને બધી સ્તનવાહિનીઓ ભેગી મળી પોળી સ્તન તુંબિકા બનાવે પછી આ બધી ભેગી થઈ અને અહીંયા જરા પોળો ભાગ જરા જોવા મળે તો પોળા ભાગને આપણે શું કહીશું તો એને કહીશું સ્તન તુંબિકા સ્તન તુંબિકા સ્તન તુંબિકા પોળો ભાગ છે જેમાં દૂધનો સંગ્રહ થયેલો હોય દૂધ વધારાનું પડેલું હોય તો એ બધું ત્યાં આગળ પડેલું હતું તો એને કંઈ સ્તન તુંબિકા બનાવે જે દુગ્ધવાહિની સાથે જોડાય પછી એમાંથી દુગ્ધવાહિની જોડાય આ જે બની નળી અહીંયા જે બની એ દુગ્ધવાહિની દુગ્ધવાહિની ચાલ્યો એ દુગ્ધવાહિની અને દુગ્ધવાહિની પછી બહાર જોડાય જે દ્વારા દૂધ શોષાવાથી બહાર નીકળે છે પછી એ દૂધ બહાર નીકળે છે એટલે ક્રમ જુઓ તો કુપિકા
ખેલું કુપિકાઓ બધી ભેગી થઈ શું બને સ્તનનલિકા અને સ્તનનલિકા જે બની એના વચ્ચે જરા પોલો ભાગ બતાવી જાય પોલા પોલો ભાગ થઈ પછી સ્તનનલિકા એ સ્તનનલિકાઓ ભેગી થઈ સ્તનવાહિની અને સ્તનવાહિનીઓ વળી પાછી તુંબિકામાં તમે ખુલે તુંબિકા અને તુંબિકા પછી એમાંથી દૂધ વાહિની બને જે બહારની બાજુ દૂધ લાવે આ ક્રમનો દૂધ કુપિકામાંથી ઉત્પન્ન થતું દૂધ એ છેક બહાર આવે ત્યો શરીરનો માર્ગ જણાવો તો આપણે માર્ગ કહ્યો તો કુપિકામાં ઉત્પન્ન થાય સ્તન નલિકામાં આવે પછી આ પોલાણનો ભાગ નહીં લખો ચાલશે પણ કુપિકા પછી એમાં સ્તન નલિકામાં સ્તનવાહિની પછી એનો સ્તન તુંબિકા અને પછી દૂધવાહિની અને એમાંથી દૂધ બહાર આવે બહાર એમનામ ના આવે ખેંચવાથી આવે કહ્યું અને એ આટલા હિલેનો ઉત્પન્ન થતું દૂધ કુપિકામાંથી ઉત્પન્ન થતું દૂધ છેક બહાર નીકળે ત્યો શરીરનો માર્ગ જણાવો એનો સાચો ક્રમ કયો તો આ ક્રમ આ ક્રમ સાચો ક્રમ અને એવા એ બી સી અને ડી એવા ચાર વિકલ્પો આપેલા હોય તો એની અંદર કેટલીક વાર માર્ગ એક ખોટો લખેલો હોય કેવું લખેલું હોય તો સ્તન નલિકામાં આવે પછી એમાંથી સ્તન તુંબિકામાં આવે પછી એમાંથી દૂધ વાહિનીમાં આવે પછી આપણે કહીશું અહીંયા કુપિકામાં આવે એવો ખોટો લખ્યો હોય ઊંધો અને સાચો ક્રમ કયો તો આ પછી આ નામ પછી આ નામ પછી આ નામ પછી આ નામ આ સાચો ક્રમ એ સિવાયનો ઉલટ સુલટ બીજો કોઈ પણ વિકલ્પની અંદર લખેલો હોય માર્ગ આખો એ બધા રસ્તા આપણે ખોટા કહેવાય એટલે સાચો માર્ગ આપણને ખબર પડી જોઈએ અને તે આપણને ખ્યાલ આવવો જોઈએ તો એ રીતે અહીંયા આપણે આખી સ્તનની રચના અને સ્તનની રચના ચોપડીની અંદર જોશો તો આખી આપેલી જ છે તો એ રચના આખી તમે જોજો નામ નિર્દેશન સાથે તો એ આપણે કહીશું ચાલ્યો તો આ પ્રમાણે સ્તન ગ્રંથિ દર્શાવતા છેદની રેખાકૃતિ ત્યાં સ્તનનો બહારનો દેખાવ દેખાય નહીં સ્તનની આંતરિક રચના દેખાય અંદરની રચના દેખાય તેવો આખો આપણે તે રચના તંતુમય પેશી હોય ખેંચાયેલી ચામડી અને એનામાં તંતુમય પેશી પછીના કારણે હવે એમ લાગે સ્તન ગ્રંથિમાં આ ગ્રંથિઓ તો બહુ નાની નાની છે ખંડો 10 થી પેલા 15 થી 20 જે ખંડો છે એ બધા નાના નાના છે એમાં રહેલી કુપિકાઓ પણ નાની નાની છે એટલે સ્ત્રાવ થાય છે તે ગ્રંથિઓ બધી નાની નાની છે તો પછી આટલો ઉપશેલો સ્તન કેમ દેખાય છે તો એ સ્તનની અંદર તમે જુઓ તો આવા મેદના સમૂહ આવેલા એની અંદર તમે જો મેદ ભરેલું છે મેદ એટલે ચરબી ચરબીના લોચા છે અંદર કોઈ વધારે કોઈ ઓછી કોઈ આ પ્રમાણે કોરે મરે ગ્રંથિઓની આજુબાજુ તમે જો ચરબીના લોચા પડેલા છે ખરું એના કારણે આપણને આખો સ્તન ઉપસેલો જોવા મળે વિકાસ પામેલો સ્તન જોવા મળે તો આખી આખી સ્તનની રચના આ પ્રમાણે આપણે બતાવીશું કે ભાઈઓ હવે આપણે બધા અંગો નરના પ્રજનન અંગો માદાના પ્રજનન અંગો એમાં મુખ્ય અંગો સહાયક અંગો એમાં આવતી ગ્રંથિઓ આ બધી માનવમાં સ્ત્રી અને પુરુષની અંદર બંનેની અંદર અલગ અલગ જોઈ કારણ કે સ્ત્રીની અંદર માદા પ્રજનન તંત્ર અને પુરુષની અંદર નર પ્રજનન તંત્ર છે એટલે આ બંને આપણે માનવ તરીકે એકલિંગી પ્રાણી કહેવાઈએ એકલિંગી એટલે એક જ તંત્ર ધરાવીએ છીએ એક જ પ્રાણીમાં બે તંત્રો નહીં નરનું માદાનું પ્રજનન તંત્ર નહીં એકમાં એક એટલા માટે એકલિંગી પ્રાણી કહીશું જ્યારે અળસિયું તો અળસિયું પ્રાણી એમાં નર પ્રજનન તંત્ર છે અને માદા પ્રજનન તંત્ર છે એક જ અળસિયામાં એટલા માટે એને કહીશું ઉભયલિંગી અથવા કહીશું દ્વિલિંગી અને સદનીની રીતે કહેવું હોય તો એક સદની કહેવાય જ્યારે આપણે તો એક સદની એક જ પ્રજનન તંત્રને રાખીએ છીએ કહ્યું એટલા માટે એક સદની પ્રાણી કહીશું હા તો એક સદની દ્વિસદની જેવા શબ્દો પણ આપણને આગળ બધા જોઈ લીધા હવે બંને તંત્રો જે જોયા એમાં શુક્રપીંડમાં શુક્રકોષો બનશે અને અંડપીંડની અંદર અંડકોષો બનશે ત્રણ કોષનું નિર્માણ શેમાં થાય કઈ જાતિમાં માદા જાતિમાં કે નર જાતિમાં તો તરત ખબર પડે કે માદા જાતિમાં ચલો શુક્રકોષોનું નિર્માણ શેમાં થાય
नर जाति की मादा जाति तो नर जाति में पुरुष मत पुरुष ना शुक्रपिंड मत शुक्रपिंडी अंदर तमें जो शुक्र को जनन निकलिया था शुक्रकोश बनवा निकलिया शुक्रकोश ना निर्माण निकलिया था जेने आप कही जन्यु जनन निकलिया जन्यु बने प्रजनन कोश क्या जन्यु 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 जनन जन्यु निर्माण थवा निकलिया तो बन्ने अंदर आप जन्यु निर्माण निकलिया जो जन्यु जनन की क्रिया तो ये जन्यु जनन की क्रिया अपने आती वक्त राखी आटला सुधी अपने फक्त आश्रमनी रचना जो है वो जन्यु जनन टॉपिक वालों भाग है ने ये आपको अपने आता बीजा लेक्चर अंदर जीशू चलो कारण के ये जन्यु जनन की क्रिया अपने जरा डिटेल में जो समझी ने अपने आखी व्यवस्थित समझी आप याद रखवा એટલે એની અંદર થોડી ટાઈમ લેશે અને હવે આપણે પૂરો ટાઈમ નથી એટલો કે જેથી આપણે બધું આખું પૂરું કરી શકીએ અને સળંગ બધું સમજાવી દેવું પડે અને એમાં આવતા કોઈ નીટના પ્રશ્નો આ જે છે એ પણ આપણે વચ્ચે વચ્ચે ચર્ચા કરતા રહીશું અને જોઈશું છતાં પણ આખું પ્રકરણ પૂરું થાય તો તે વખતે આપણે નીટની બાબત તો જોવાની જ છે ખરો હવે આ જે પ્રકરણ છે એ પ્રકરણની અંદર શુક્રપિંડની આંતરિક રચના નરનું પ્રજનન તંત્ર માદાનું પ્રજનન તંત્ર અન્નપિંડની આંતરિક રચના આ બધી રચનાઓ હું તમને ફોટો એની આકૃતિઓ એની રેખાકૃતિ કહો કે એની આકૃતિ કહો એની આંતરિક રચના કહો તો એના બધા ફોટોગ્રાફ પણ તમને જો ઘેર બેઠા મોબાઈલની અંદર મોકલીશું એને જરા ઝૂમ કરીને જરા જોજો એટલે તમને બધા નામે વંચાય અને આકૃતિ પરનો ખ્યાલ આવે ચાલો બોર્ડ ઉપર દોરેલી આકૃતિ જ છે પણ એ જે દોરેલી છે કલર પેનથી દોરેલી છે એ બધી જરા જોજો અને સમજો અને એ રીતે તૈયાર કરજો બરાબર છે તો આટલા સુધી રાખીએ છીએ આવજો થેન્ક યુ